રશ્મી એ જણાવ્યું છે આપણને કે જે દીકરાઓ આપણે ત્યાં છે તેમને ખાસ તો એ રીતે સંસ્કાર આપવાની જરૂર છે કે તેમને એક દીકરીને કેવી રીતે તેની સાથે કેવી રીતે ટ્રીટ કરવાનું છે, આગળ જઈને તેની સાથે કેવી રીતે વર્તન કરવાનું છે, શું માનો છો તે વિશે? બિફોર આન્સરિંગ ધેટ, એમના પોઈન્ટ પર આગળ કહીશ કે યુનિસેફનો એક રિપોર્ટ છે કે હર શું કહેવાય 6 લાખ, કારણ કે અત્યારે આપણે બધા કોન્સન્ટ્રેટ કર્યા કે ભાઈ એબોર્શન થઈ જાય છે અને દીકરીઓને જન્મ નથી આપતા, પણ દીકરીઓ જે જન્મે છે, જે બચી કુચી જન્મી જાય છે, એમાં બી અલગ છે કે હર એક વર્ષમાં 6 લાખ દીકરીઓ પહેલા 6 મહિનામાં, પહેલા જ વર્ષમાં એક્સપાયર થાય, એટલે એક્સપાયર થઈ જાય છે. હવે કઈ રીતે થાય છે એનું રિપોર્ટ નથી, પણ એનો મતલબ છે કે 6 લાખ દીકરીઓ જે બચી કુચી જન્મે છે એમાં 6 લાખ ફરી એક વર્ષની અંદર એક્સપાયર થઈ જાય. એટલે ને આ જે રિપોર્ટ આવે છે 0 થી 6 યર્સ નો છે, એટલે 6 વર્ષ સુધીનો રિપોર્ટ ગણે છે લોકો ઇન્ફન્ટ્સના. એટલે યુ કેન અન્ડરસ્ટેન્ડ કે આમાં બે રીતે આપણે ફેસ કરવાનું છે. એક તો આપણે જે બધા એબોર્શનની વાત કરી, જે નિયોનેટલ ને આ બધાની વાત કરી છે, બીજી ઇમ્પોર્ટન્ટ વાત છે કે એના પછી જો મોર્ટાલિટી રેટ, આપણો મોર્ટાલિટી રેટ ઘટતો જાય છે, દીકરીઓ એને એક્સપાયર થતી જાય છે જન્મ્યા પછી. હવે કમિંગ બેક ટુ યોર પર્ટિક્યુલર પોઈન્ટ ઓફ પેરેન્ટિંગની જે વાત કરવાની હતી, પેરેન્ટિંગમાં હું ફેમિલી મેમ્બર એટલે હસબન્ડ ને વાઈફ બંનેને ઇક્વલ એ કરીશ, કારણ કે ઘણી વાર આવું થાય છે જે હું હંમેશા કહું છું કે આપણે એઝ અ મધર, હવે એ મધરના થોડા માઇન્ડસેટની વાત કરીએ કે એઝ અ મધર આપણે હંમેશા દીકરીને કહે છે કે તું પાણીનું ગ્લાસ લાય, કોઈ જે દીકરાને નથી કહેતા કે ભાઈ તું પાણીનું ગ્લાસ પીવડાય, એટલે આપણે એ માઇન્ડસેટ રાખીએ છીએ. હવે દીકરી પેલી પ્લેટો ઉચકે, ભાઈની બી પ્લેટ દીકરી ઉચકીને મૂકે, અરે ભાઈ પેલા ભાઈથી તારતી નહીં, ઉચકાતી પહેલા ભાઈ તારે બેન જોઈએ તને ઉચકવા માટે પ્લેટ. એટલે આ નાની છે, આમ જોવા જાય તો નાની નાની ચીજો છે, પણ ધ માઇન્ડસેટ ધેટ ગોઝ ઇન ટુ ધેર કે હા અમે જ સર્વસ્ત, અમે જ બધાએ. ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તો મારી બહેનો માટે ખાસ ડોમેસ્ટિક વાયલન્સનો, કે જ્યારે ઘરમાં ડોમેસ્ટિક વાયલન્સ થાય છે ભાઈને બી નથી ગમતું, બેનને બી નથી ગમતું, પણ જ્યારે મમ્મી એ સહન કરે છે એટલે ભાઈ થાય છે કે ઓકે આ કરવું જ જોઈએ, અને બેનને થાય છે કે ઓકે આ મારી લાઈફ છે, મારા આ જિંદગી ભર કરવાનું છે. એટલે આ જે બધા માઇન્ડસેટ છે, એટલે પેલી બેન હંમેશા એને ફ્રીડમ નથી મળતું, પ્રોટેક્શન નથી મળતું, એ માઇન્ડસેટ થી મોટી થાય છે. અને પછી તમે કહો છો ઇક્વેલિટી કરો ને આ કરો ને તે કરો, પણ પહેલા ઘર તો ઠેકાને રાખીએ આપણે આપણા, એ ઇમ્પોર્ટન્ટ છે. હવે જયારે આપણે પેરેન્ટિંગની વાત કરી લીધી તો ઇમ્પોર્ટન્ટ હજી એ છે કે અબાઉ પેરેન્ટિંગ શું છે, તો ભાઈ સોસાયટી છે. હવે સોસાયટીમાં બી જાણે કે એક એક્ઝામ્પલ મારા જ ઘરનું આપી દઉં છું, હસવા જેવું એક્ઝામ્પલ છે કે કોઈક મને પૂછે કે મારા એટલે મારા ભાઈના કેટલા બાળકો છે, તો હું કહું કે બે છોકરી ને એક છોકરો, તો આવું કે છોકરો છેલ્લા આવ્યો હતો, મેં કહું ના ભાઈ ના છોકરો તો વચ્ચેનો છે. એટલે એક્ઝામ્પલ એટલે આપું છું કે સીધે માઇન્ડસેટ, સોસાયટી માઇન્ડસેટ તમે જોયું કે એમને એવું થાય છે કે જ્યાં સુધી છોકરો ના આવે બાળકો કરતા જાઓ કરતા જાઓ. એટલે આ બી એક માઇન્ડસેટ છે જેને આપણે આપણે પોતે એઝ અ સોસાયટી જોવો પડશે. અલ્ટિમેટલી જયારે આપણે આટલી બધી વાતો કરીએ છીએ, ચાંદ તારા પર દીકરીઓ જાય છે આ તે વાત કરીએ છીએ, એટલે હવે ઇમ્પોર્ટન્ટ છે કે એઝ અ ફેમિલી હાઉ વી ગીવ કોન્ફિડન્સ. કારણ કે હું હંમેશા બધી બહેનોને કહું છું, સાંભળી લેજો, બધા પેરેન્ટ્સોને કહું છું કે તમારી દીકરી કરી શકે છે, તમારે એનામાં કોન્ફિડન્સ રાખવાનો છે. હું ઘણી દીકરીઓ જોડે વાત કરું છું, એ લોકો કહે છે કે મારા પેરેન્ટ્સ મને રોકે છે. એક્ઝામ્પલ કે માની લો કે ક્યાંક જાય છે અને કોઈ છેડે છે, તો એના પેરેન્ટ્સ એને કહે છે કે તું એ રસ્તા પર ના જા, અરે ભાઈ તારે એને કહેવાની જરૂર છે, એના કરતા પેલા જેને છેડ્યું છે એને પકડો ને તમે. આ બધા ઇમ્પોર્ટન્ટ પાછી, કારણ કે આ જે પોઈન્ટ આટલા વર્ષોથી ચાલી આવે ને આપણને આપણા સેક્સ રેશિયોમાં દેખાડે છે, હજી આપણે નહીં સુધારીએ તો તમે અત્યારે જુઓ છો ને ઘણા સમાજોમાં હાલત કઈ રીતે થઈ ગઈ છે. બીજી ટ્રાઇબલ બહેનો આવે છે, એ સમાજને એટલે છોકરાને લૂંટી જાય છે, અને એ બધું જ આખું નેગેટિવ થઈ રહ્યું છે. એટલે ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે અત્યારે બી આપણે જાગી જઈશું તો વી કેન મેક અ લોટ ઓફ ડિફરન્સ. બિલકુલ બિલકુલ ડોક્ટર નિહાત.